नमस्कार मित्रों, तो फरी वक्त हूँ भाविक डाबी तमारी समक्ष आज एक नवो टॉपिक लईने आव्यो छूं। आपणे टेन्स पूरा करी एक्टिव पेसिवमां आपणे एक्टिव पेसिवनो सादो वर्तमान काळ जोयो, हवे आपणे जोशुं सादो भूतकाळ। बरोबर, एक्टिव पेसिवमां तो सौथी पहेला हूँ टाइटल आपूं छूं एक्टिव पेसिव। एक्टिव एंड पेसिव क्यों टेन्स लेशो आपणे? सादो भूतकाळ। बराबर, सीम्पल पास्ट टेन्स। हवे सादा भूतकाळना पेसिवना टू बी ना रूप खास याद रखजो, वोज वेर प्लस वी थ्री, एटले ત્રીજું રૂપ। ક્રિયાપદનું કેટલા મું? ત્રીજું રૂપ। બરોબર, વોઝ છે એક વચન સાથે આવશે અને વેર છે એ બહુવચન સાથે આવશે। અને આપણે ખબર છે, મેં કીધું હતું કે પેસિવમાં હંમેશા આપણે વી થ્રીનો ઉપયોગ કરીશું, પાસ્ટ પાર્ટિસિપલનો ઉપયોગ કરીશું, ભૂતકૃદંતનો। બરોબર, તો સૌથી પહેલાં આપણે જોઈ વાક્યરચના જોઈ આપણે તો વાક્યરચના સૌથી પહેલાં એક્ટિવને શું થશે? તો આપણે કહી શકીએ એસ વી ઓ, પણ વી છે કેવું? બીજું રૂપ આવશે। શું કામ બીજું રૂપ આવશે? વર્બનું બીજું રૂપ, કારણ કે સાદો ભૂતકાળ શીખી રહ્યા છીએ। બરાબર, હવે પેસિવની વાક્યરચના, તો પેસિવની વાક્યરચના સૌથી પહેલાં શું આવશે? આગળ કર્મ, કારણ કે પેસિવમાં કર્મ મહાન ગણાય છે, એટલે ઓબ્જેક્ટ આગળ આવશે, આ ઓબ્જેક્ટ। બરાબર, પછી ટુ બીના રૂપ, તો ટુ બીના રૂપ ભૂતકાળના કયા છે? વોઝ વેર છે। બરાબર છે, ટુ બીના રૂપ। પછી ક્રિયાપદનું કેટલામાં રૂપ? ત્રીજું રૂપ, પાસ્ટ પાર્ટિસિપલ, ભૂતકૃદનું રૂપ પેસિવમાં। પછી કરતા બાય, બરાબર, બાય સાથે સબ્જેક્ટ, કરતા અને અન્ય શબ્દ અધરવર્ડ। બરાબર, આપણે વાક્યરચના જોઈ, હવે આપણે શરૂ કરીએ એફર્મેટિવ સેન્ટેન્સીસ, હકાર વાક્યો શરૂ કરીએ આપણે એફર્મેટિવ સેન્ટેન્સીસ। સૌથી પહેલાં ટાઇટલ આપું છું, એફર્મેટિવ સેન્ટેન્સીસ એટલે હકાર વાક્યો। હકાર વાક્ય, હકાર વાક્યો, હકાર વાક્યનું આપણે સેન્ટેન્સ સ્ટ્રક્ચર તો આવી રીતે થશે, કારણ કે ભૂતકાળ જોઈ છે આપણે। વી ટુ એટલે પાસ્ટ, ટૂંકમાં એમ કહી શકું ટુ ઈટ, વી ટુ એટ, અને વી થ્રી થશે ઈટન। રેડી, ચાલ એક્ઝામ્પલ જોઈ। આઈ ઈટ એન એપલ, આ છું સાદો વર્તમાન કાળનું વાક્ય છું, આઈ ઈટ એન એપલ, કારણ કે પહેલું રૂપ છે। બરાબર, હવે એનું ભૂતકાળનું રૂપ જોઈ, આઈ એટ એન એપલ, આ છું સાદો ભૂતકાળનું વાક્ય। હવે આપણે સાદા ભૂતકાળનું પેસિવ બનાવે છે, તો આનું પેસિવ આપણે શું બનાવશું? કારણ કે કર્મ શું છે? એન એપલ, એન એપલ આગળ આવશે, એક સફરજન છે, એક સફરજન સાથે ટુ બીનું રૂપ શું આવશે? વોઝ આવશે, એન એપલ વોઝ, એટનું વી થ્રી ઈટન, એન એપલ વોઝ ઈટન બાય મી, આઈનું શું થઈ ગયું? મી થઈ ગયું। બરાબર, બાય છે યાદ રાખશો આપણે, સાયન્સ બાર સાયન્સમાં ખાલી જગ્યામાં પૂછી શકે બાય, કા ટુ બીના રૂપમાં પૂછી શકે। બરાબર, ચાલો બીજું એક્ઝામ્પલ જોઈએ આપણે, તો રમેશ, રમેશ રોટ ધ લેટર, રમેશ પત્ર લખી લખતો હતો, ગુજરાતી આ થશે। બરાબર, એક્ટિવ, આનું પેસિવ આપણે કરીએ તો શું થશે? ધ લેટર વોઝ રિટન, ધ લેટર વોઝ રિટન બાય રમેશ, ઈ એમ જ આવશે। બરાબર, બીજું સેન્ટેન્સ, હી બોટ, બી ઓ યુ જી એચ, બોટ એટલે ખરીદવું, બાય બી યુ વાય, બાય નું વી ટુ, હી બોટ અ ન્યુ ફોન, પેસિવ થશે અ ન્યુ ફોન વોઝ
bought by him. A new phone was bought by him. બરાબર. હવે આપણે એક બહુવચનનું જોઈ વેરવાળું વાક્ય જોઈએ તો આપણે બનાવીએ. વી સેવ્ડ ટ્રીઝ. વી સેવ્ડ ટ્રી એક્ટિવ પેસિવ થશે. સૌથી પહેલાં કર્મ શું છે? ટ્રીઝ. ટ્રીઝ એટલે બહુવચન છે. અહીંયા ટ્રી સાથે ટુ બીનું રૂપ વેર. ટ્રીઝ વેર. સેવ એસ એ વી ઈ સેવ. વી વન વી ટુ સેવ્ડ અને વી થ્રી સેવ્ડ. બરાબર. તો આપણે વી થ્રીનો ઉપયોગ કરીશું. ટ્રીઝ વેર સેવ્ડ બાય અસ. અહીંયા એવરી ડે, યસ્ટરડે, અમુક એવા જે શબ્દો આવે તો પાછળ અધરવડી એ જ રહેશે. અહીંયા પણ આપણે યસ્ટરડે મૂકી શકીએ. બરાબર. તો આપણે એક્ઝામ્પલ જોઈએ એફર્મેટિવ સેન્ટેન્સીસના, હકાર વાક્યોના. હવે આપણે નકાર વાક્યના સેન્ટેન્સીસ જોઈ. બરાબર. ચાલો નકાર વાક્ય. નેગેટિવ સેન્ટેન્સીસ, નકાર વાક્યો. નકાર વાક્યો, સાદા ભૂતકાળનું નકાર વાક્ય આપણે જોઈ. સૌથી પહેલા વાક્યરચના જોઈ તો એક્ટિવની વાક્યરચનામાં થશે કરતા સબ્જેક્ટ પ્લસ શું આવશે? ડીડન્ટ. ડીડન્ટ શું કામ આવ્યું? કારણ કે ડુ આ વી વન પછી વી ટુ એનું ડીડ, એનું ભૂતકાળનું રૂપ શું છે? ડીડ છે. કારણ કે આપણે શીખીએ છીએ ભૂતકાળનું પેસિવ. કરતા પ્લસ ડીડન્ટ નકાર છે એટલે નોટ આવી જાય. પછી આવશે કર્મ ઓબ્જેક્ટ ને પછી આવશે અધરવર્ડ. બરાબર. ચાલો હવે એનું પેસિવ જોઈ. પહેલાં ઉદાહરણ જોઈ લઈ. એક્ઝામ્પલ એક્ટિવ તો આપણે કહી શકીએ કે પેલું વાક્ય બનાવ્યું હતું એનું, આઈ ડીડન્ટ ઈટ એન એપલ. આઈ ડીડન્ટ ઈટ એન એપલ. હવે એનું પેસિવ બનાવશો તો સૌથી પહેલાં કર્મ શું આવશે આગળ? એન એપલ વોઝ નોટ. એન એપલ વોઝ નોટ ઈટન બાય મી. જો વાક્યરચના જોવી હોય તમારે તો વાક્યરચના કંઈક આવી રીતે થાય પેસિવની નકારની, તો કે સૌથી પહેલાં આવશે ઓબ્જેક્ટ કર્મ આવશે, પછી આવશે ટુ બીના રૂપ. ટુબીના રૂપ અને ટુબીના રૂપ પછી સીધું તમારે શું મૂકવાનું છે? નોટ મૂકવાનું છે. ટુબીના રૂપ પછી સીધું શું મૂકશું આપણે? નોટ મૂકશું. પછી વી થ્રીનો ઉપયોગ કરશું અને પછી કરતા અને પછી આવશે અધરવર્ડ. બરાબર. પછી શું આવશે? અધરવર્ડ આવશે. તો ખાસ ધ્યાન રાખજો, સાદા ભૂતકાળનું નકાર બનાવવા માટે, બરાબર, નકાર બનાવવા માટે અને એનું પેસિવ વાક્ય બનાવવા માટે સૌથી પહેલાં કર્મ, પછી ટુ બીના રૂપ આવશે, પછી આવશે નકાર. બરાબર. પછી વી થ્રી, પછી સબ્જેક્ટ અને અન્ય શબ્દો. બરાબર. આપણે જોયું, યાદ રાખજો ડીડ છે એ પેસિવમાંથી નીકળી જશે કારણ કે નોટ આપણે લગાડી દઈશું. કારણ કે વોઝ ટુ બીના રૂપ પછી આપણે નોટ મૂકવાનું છે એટલે ડીડ તો મૂકી શકશું નહીં, એટલે ડીડ છે એ આપણે એને લુપ્ત પ્રજાતિમાં નાખી દઈશું. બરાબર. ચાલો બીજું સેન્ટેન્સ જોઈએ આપણે એક્ઝામ્પલનું. આપણે કહી શકીએ કે હી ડીડન્ટ બાય અ ન્યૂ ફોન. તેણે નવો ફોન ખરીદ્યો ન હતો. આનું ગુજરાતી થશે હી ડીડન્ટ બાય અ ન્યૂ ફોન. તો પેસિવ શું થશે આનું? આનું પેસિવ બનાવશું તો સૌથી પહેલાં શું આવશે કર્મમાં? તો શું છે? અ ન્યૂ ફોન. એક ફોન છે તો શું આવશે? વોઝ. અ ન્યૂ ફોન વોઝ નોટ. વોઝ નોટ. બરાબર. અ ન્યૂ ફોન વોઝ નોટ બાય. બાયનું વી થ્રી તો શું આવશે? બોટ. ક્રિયાપદ પાકા કરવાની જરૂર પડે એમ છે. બરાબર. અ ન્યૂ ફોન વોઝ નોટ બોટ બાય હિમ. અ ન્યૂ ફોન વોઝ નોટ. વોઝ પછી ટુ બીના રૂપ પછી સીધું નોટ પછી વી થ્રી પછી કરતા
અને અન્ય શબ્દો પણ કહી શકીએ, અહીંયા યેસ્ટરડે પણ મૂકી શકીએ આપણે, ગઈકાલે તેણે ફોન ખરીદ્યો ન હતો, અને ગુજરાતી એમ પણ થઈ શકે, બરાબર. અહીંયા પણ યેસ્ટરડે આપણે કહી શકીએ, ભૂતકાળ છે એટલે, બરાબર. મિત્રો એક એક્ઝામ્પલ હજી એક જોઈએ, તો આપણે બહુવચન જોયું હતું, બરાબર. લાસ્ટમાં કદાચ બહુવચન જોયું હતું કે વી ડીડન્ટ સેવ ટ્રીઝ, અમે વૃક્ષો બચાવતા ન હતા. આનું ગુજરાતી એમ થઈ છે, પણ ખરેખર આપણે વૃક્ષો બચાવવા જોઈએ, કારણ કે એમેઝોન જંગલ છે એ આપણું વિશ્વનું ફેફસો કહી શકે, એવી રીતે બધા વૃક્ષો આપણા માટે મહત્ત્વના છે, આપણે વૃક્ષો બચાવવા જોઈએ. પણ વાક્ય ખાલી શીખવા માટે મેં લીધું છે, વી ડીડન્ટ સેવ ટ્રીઝ, આપણે વૃક્ષ અમે વૃક્ષો બચાવતા ન હતા, બરાબર. ગુજરાતી થશે એક્ટિવનું. પેસિવ, પેસિવ શું થશે? તો સૌથી પહેલાં આવશે ટ્રીઝ, ટ્રીઝ આવશે. પછી શું આવશે? વેર, કારણ કે ટ્રીઝ છે એટલે વેર છે, શું કામ કે અહીંયા વૃક્ષો છે, બહુવચન છે એટલે વેર. ટ્રીઝ વેર નોટ, ટુ બીના રૂપ પછી સીધું શું મૂકશો આપણે? નોટ. ટ્રીઝ વેર નોટ, ટ્રીઝ વેર નોટ સેવ્ડ, એસ એ વી ઈ ડી સેવ્ડ, ટ્રીઝ વેર નોટ સેવ્ડ બાય અસ, અમારા દ્વારા વૃક્ષો બચાવાતા ન હતા, આનું પણ ગુજરાતી આમ કહી શકીએ આપણે, બરાબર. પેસિવ છે. પછી હજી એક એક્ઝામ્પલ જોઈએ આપણે, એક નવું કંઈક એક્ઝામ્પલ જોઈએ યાદ આવે તો. હા, યુ ડીડન્ટ ગેટ ધ પ્રાઇઝ, તમે ઇનામ મેળવ્યું ન હતું, આનું ગુજરાતી થશે યુ ડીડન્ટ ગેટ ધ પ્રાઇઝ. આનું પેસિવ બનાવીએ આપણે, પેસિવ વાક્ય, તો શું આવશે આગળ? ધ પ્રાઇઝ, ધ પ્રાઇઝ એક ઇનામ છે, તો શું આવશે? વોઝ, ધ પ્રાઇઝ વોઝ નોટ. ગેટનું વી થ્રી, તો યાદ રાખજો ગેટ ગોટ ગોટ, ગેટ ગોટ ગોટ, બરાબર. તો આપણે આ વી થ્રી આવી રીતે પણ યાદ રાખી શકીએ, બરાબર. ટુ ગેટ, ધ પ્રાઇઝ વોઝ નોટ ગોટ બાય યુ, જોઈએ મિત્રો. હા, ઇઝી છે. તો આપણા માટે ખાસ મહત્ત્વનું 12મા ધોરણવાળા માટે અને 11માવાળા માટે મહત્ત્વનું શું છે કે એક બે સેન્ટેન્સ એ નકારને તો પૂછે જ છે, એમાં સાદો ભૂતકાળ હોય, બરાબર. સાદો ભૂતકાળને એ પૂછી જ લે છે, બરાબર. તો આપણે હકાર, એફર્મેટિવ સેન્ટેન્સીસ અને નેગેટિવ જોઈએ આપણે, બરાબર. હવે આપણે એના પ્રશ્નાર્થ વાક્ય જોશું. તો પ્રશ્નાર્થ વાક્ય જોતાં પહેલાં સૌથી પહેલાં આપણે ટાઇટલ આપશું શું? તો ઇન્ટરોગેટિવ સેન્ટેન્સીસ, એટલે પ્રશ્નાર્થ વાક્યો. પ્રશ્નાર્થ વાક્યનો આપણે પેસિવ બનાવવાનો છે, સાદા ભૂતકાળનું, બરાબર. આપણે સાદો ભૂતકાળનું પેસિવ બનાવશું. એક્ઝામ્પલ જોઈ, સૌથી પહેલાં આપણે જોશું એક્ટિવની વાક્ય રચના જોઈ, એક્ટિવ વાક્યની વાક્ય રચના. તો સૌથી પહેલાં આગળ શું આવશે? ડીડ આવશે. પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે, ભૂતકાળમાં પ્રશ્નાર્થ વાક્ય બનાવવા માટે સૌથી પહેલાં આગળ શું લેશું આપણે? ડીડ લેશું. ડીડ પછી સબ્જેક્ટ, કરતા, પછી આવશે વર્બ, એટલે અહીંયા વી વન આવી જાય, શું કામ કે અહીંયા ડીડ વી ટુ આપેલું છે, તો મૂળરૂપ પછી ક્રિયાપદનું પહેલું રૂપ આવી જાય, કારણ કે બે ભૂત બાજુમાં રહી શકે નહીં, એટલે અહીંયા છે વી વન. પછી આવશે ઓબ્જેક્ટ, કર્મ, અને પછી આપણે કહીશું અધરવર્ડ, ને પછી શું આવશે લાસ્ટમાં? પ્રશ્નાર્થની નિશાની, બરાબર. ચાલો પેસિવની વાક્યરચના જોઈએ આપણે. તો પેસિવની વાક્યરચના શું સૌથી પહેલાં આવશે? સૌથી પહેલાં આવશે હંમેશા ઓબ્જેક્ટ, કારણ કે પેસિવમાં આવશે મહાન કોણ ગણાશે? કર્મ. ઓબ્જેક્ટ આગળ આવશે, પછી ટુ બીના રૂપ, પછી આવશે ટુ બીના રૂપ આવશે, બરાબર. ટુબીના રૂપ આપણે ભૂતકાળના ટુબીના રૂપ કહીએ છીએ, વોઝ અને વેર છે, એવી રીતે ઘણા બધા બીજા ટેન્સના પણ ટુબીના રૂપ હશે. ઓબ્જેક્ટ પ્લસ ટુબીના રૂપ, બરાબર. પછી તમારે સીધું શું મૂકવાનું છે? વી થ્રી, કારણ કે વી થ્રી આપણે મૂકવું જ પડશે, બરાબર. ડીડ છે એ નીકળી જાય, કારણ કે શું કામ? ઓબ્જેક્ટ આગળ આવી જાય અને વોઝ વેર આવશે, એટલે
નીકળી જાય જોયું. પછી વી થ્રી નો ઉપયોગ આવશે. પછી પછી આપણે ખાસ યાદ રાખજો, પછી આપણને ખબર છે કે શું આવશે, કરતા બાય સાથે સબ્જેક્ટ, અને પછી આવશે અધરવર્ડ, અને પછી લાસ્ટમાં શું આવશે, પ્રશ્નાર્થની નિશાની. પ્રશ્નાર્થની નિશાની કરવી પડશે, બરોબર. ચાલો હવે આપણે એક્ઝામ્પલ જોઈ, એક્ઝામ્પલ જોઈએ. આપણે ઓલું વાક્યનું એક્ઝામ્પલ બને સુધી પેલું શું લીધું, આઈટી ને પણ લીધું હતું ને, તો એનું પ્રશ્ન શું થશે, ડીડ, ડીડ આઈ ઈટ. વી વન આવી ગયું પહેલું રૂપ, શું કામ કે ડીડ આવી ગયું એટલે ડીડ આઈ ઈટ એન એપલ. શું મેં સફરજન ખાધું હતું, આવો પ્રશ્ન જ છે ગુજરાતી, બરોબર. પેસિવ શું થશે એનું, તો આગળ સોરી અહીંયા ટુ બીના રૂપ આગળ આવશે. વાક્ય રચનામાં થોડી મિસ્ટેક થઈ, અહીંયા ટુ બીના રૂપ આવશે આગળ, અને અહીંયા આવશે વોઝ વેર. ફરી વાર અહીંયા લખું છું, પ્રશ્નાર્થનું પેસિવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે શું મૂકવાનું છે, ટુ બીના રૂપ. સૌથી પહેલાં ટુ બીના રૂપ, પછી વોઝ વેર, બરોબર. પછી વોઝ વેર, ના કર્મ, બરોબર. પહેલાં ટુ બીના રૂપ આવશે એટલે વોઝ વેર, પછી આવશે કર્મ, બરોબર. જોઈએ આપણે વાક્ય રીતના આમ જ બનશે, વોઝ વોઝ એન એપલ, વોઝ એન એપલ, ટુ બીના રૂપ વોઝ, કર્મ ઓબ્જેક્ટ એન એપલ આવી ગયું છે, એન એપલ એક સફર છે. પછી વી થ્રી નો ઉપયોગ કરશું, પછી વાક્ય રીતે એ જ રહેશે, ઈટન, વોઝ એન એપલ ઈટન બાય મી. શું મારા દ્વારા સફરજન ખવાયું હતું, આ પ્રશ્નાર્થ છું, બરોબર. સૌથી પહેલાં આવશે ટુ બીના રૂપ વોઝ વેર, વાક્ય રચના જોઈએ તો પેસિવની, સૌથી પહેલાં આવશે ટુ બીના રૂપ વોઝ વેર, પછી આવશે કર્મ, પછી વી થ્રી નો ઉપયોગ ત્રીજું ક્રિયાપદ, પછી કરતા, અને પછી અન્ય શબ્દ અને પ્રશ્નાની નિશાની. આપણે આવી રીતે કહી શકીએ. ફરી વાર બોલું છું કે એક્ટિવ પેસિવમાં સાદા ભૂતકાળનું પેસિવ બનાવવા માટે અને પ્રશ્નાર્થનું પેસિવ બનાવવા માટે સાદા ભૂતકાળનું, તો સૌથી પહેલાં આપણે ટુ બીનું રૂપ કયું છે, વોઝ વેર, એ આગળ આવશે વાક્ય રીતના જોઈએ છે આપણે. પછી આવશે કર્મ ઓબ્જેક્ટ આવશે, પછી આવશે ઈટન એટલે વી થ્રીનો ઉપયોગ એટલે ક્રિયાપદનું ત્રીજું રૂપ, પછી આવશે કરતા બાય સાથે, બરાબર, અને પછી આવશે પ્રશ્નાર્થની નિશાની, બરાબર. બીજું એક સેન્ટેન્સ જોઈએ તો આપણને થોડીક હજી વધારે જાણકારી મળે. તો ફોનવાળું લઈ, ડીડ હી બાય અ ન્યૂ ફોન, શું તેણે નવો ફોન ખરીદ્યો હતો, આ પ્રશ્નાર્થની નિશાની અહીંયા, બરાબર. આ પ્રશ્ન પૂછો કે શું તેણે નવો ફોન ખરીદ્યો હતો, આ કહી શકીએ. પેસિવ બનાવીએ, હવે ખાસ ધ્યાન રાખજો, આપણે સાથે એક ફોન છે તો શું આવશે, અહીંયા વોઝ આવી ગયું, પહેલાં ટુ બીનું રૂપ આવ્યું, ખાસ યાદ રાખજો. સાથે આપણે વાક્ય રીતના આપણે ફરી વાર જોઈએ છીએ, અ ન્યૂ ફોન, એક ફોન છે એટલે વોઝ આવ્યું, વોઝ અ ન્યૂ ફોન, વોઝ અ ન્યૂ ફોન બાય નું વી થ્રી તો બોટ, વોઝ અ ન્યૂ ફોન બોટ બાય હિમ. ફરી વાર બોલું છું, પહેલાં ટુ બીનું રૂપ છે વોઝ વેર, બેમાંથી એક, બરાબર. એક વચન બહુવચન સાથે જોતા જઈએ ત્યારે સૌથી પહેલાં ટુ બીનું રૂપ, પછી આવશે કર્મ, વોઝ અ ન્યૂ ફોન, કર્મ આવી ગયું, પછી વી થ્રીનો ઉપયોગ ત્રીજો રૂપ, પાસ્ટ પાર્ટિસિપલનું, પછી બાય હિમ કરતા, અને છેલ્લે આવશે પ્રશ્નાર્થની નિશાની. પ્રશ્નાર્થની નિશાની આપણે ભૂલશું નહીં. ચાલો એક બહુવચન વાક્ય આપણે ટ્રીઝવાળું લઈએ. તો પ્રશ્ન પૂછે, શું પૂછ્યું, તો આપણે વી સેવડ ટ્રીઝ એટલે એનું પ્રશ્નાર્થ કરીશું, ડીડ વી સેવ ટ્રીઝ, શું અમે વૃક્ષો બચાવતા હતા, આ પ્રશ્ન પૂછો પોતાની જાતને કે શું અમે વૃક્ષો બચાવતા હતા, બરાબર. આ પ્રશ્ન આપણે શીખવા માટે આ પ્રશ્ન લીધેલો છે વાક્ય. ચાલો પેસિવ બનાવીએ આપણે એનું, તો સૌથી પહેલાં ટ્રીઝ છે, બહુવચન છે, તો આગળ શું આવશે ટુ બીનું રૂપ, અહીંયા વેર આવશે, બરાબર. બહુવચન છે એટલે વેર, પછી શું આવશે,
ट्रीज वेर ट्रीज सेव्ड वी थ्री सेव्ड वेर ट्रीज सेव्ड बाय अस शो अमारे द्वारा वृक्षों बचावाया था आ प्रश्नार्थ बराबर मित्रों हजी आप नकर में ओलू प्राइज वालों एक वाक्य लीधु तुं ये आपणे जोई हजी एक सेंटेन्स जोई डीडीयू गेट द प्राइज शू तमे इनाम मेळव्युं हतुं आ प्रश्न डीडीयू गेट द प्राइज पेसिव बनावीए आपणे तो सौथी पहेला शुं आवशे अहींया एक इनाम छे અહીંયા એક ઇનામ છે તો અહીંયા શું આવશે વોઝ ટુ બી રૂપ આગળ વોઝ પછી શું આવશે ધ પ્રાઇઝ પછી આવશે ધ પ્રાઇઝ વોઝ ધ પ્રાઇઝ ગોટ ગેટનું વી થ્રી ગોટ જી ઓ ટી ગોટ વોઝ ધ પ્રાઇઝ ગોટ બાય યુ શું તમારા દ્વારા સૌથી તમારા દ્વારા ઇનામ મેળવાયું આનું ગુજરાતી થશે કર્મણી વાક્યનું પેસિવનું બરાબર તો મિત્રો આપણે અકાર નકાર અને પ્રશ્નાર્થ વાક્યો જોઈએ સાદા ભૂતકાળના એક પ્રેક્ટિસ માટે એક સેન્ટેન્સીસ આપું છું એ તમારે ત્રણેયમાં બનાવવાનું છે તો હોમવર્ક કહી શકું આને હું એક્ટિવનું એ તમારે પોતાની રીતે બનાવો અને કમેન્ટમાં એનો મને જવાબ આપજો કે આનું પેસિવ આપણે આવી રીતે બનાવ્યું છે બરાબર અકાર નકાર અને પ્રશ્નાર્થ કમેન્ટમાં મને આનો જવાબ આપજો એક જ વાક્ય આપું છું The teacher called the students. ચાલો મિત્રો આ તમારી પ્રેક્ટિસ માટેનું એક વાક્ય આપેલું છે એ તમારા કમેન્ટમાં મને જવાબ આપવાનો છે બરાબર તો આજે આપણે સાદા ભૂતકાળનું પેસિવ વાક્ય જોયું એના હકાર અને નકાર અને પ્રશ્નાર્થ વાક્ય જોઈએ નેક્સ્ટ લેક્ચરમાં આપણે સાદો ભવિષ્યકાળનું પેસિવ વાક્ય જોશું તો મને એવી આશા છે કે તમે લોકો પ્રેક્ટિસ કરતા રહેજો અને સાથે આ પેસિવ વાક્યો એટલા મહત્વના છે કારણ કે 12મા ધોરણમાં આપણે આવશું બોર્ડમાં ત્યારે એક બે કે ત્રણ લાઈનનો પેરેગ્રાફ આપે એનું તમને પેસિવ બનાવવાનું કહે છે ડુએસ ડાયરેક્ટેડમાં બરાબર ડુએસ ડાયરેક્ટેડમાં પેસિવ બનાવવાનું કહે છે હવે પેસિવ જ નહીં આવડે તો આપણા એ ત્રણ બે માર્ક છે એ આપણે જતા કરવા પડે બરાબર ને હવે કોઈ એમ માર્ક આપશે નહીં ખોટું લખ્યું આપણે એમ માનતા હોઈએ કે થોડું ઘણું એવું સારું લાગે એટલે આપણે સાચું લખી નાખીએ તો એમ કે માર્ક આવશે નહીં સાચું જ લખવું પડશે હવે બરાબર બીજું ખાસ અગત્યનું હું કહેવા માગું છું કે આપણે એક્ટિવ પેસિવ તો શીખીએ છીએ હવે તમને એક્ટિવ વાક્યનું પેસિવ બનાવતા તો આવડતું જ છે પણ બોર્ડવાળા કંઈક નવી પેટર્ન લાવે કે સીધું પેસિવ મૂકીને એમ કે આનું એક્ટિવ બનાવો લ્યો હું ફરી વાર કહું છું કે બોર્ડવાળા છે બરાબર એ બોર્ડના પેપરની અંદર એમ પૂછી નાખે કે આ પેસિવ વાક્યનું તમારે એક્ટિવ બનાવવાનું છે આપણે શીખીએ હું આખી જિંદગી આપણે એ શીખ્યા કે એક્ટિવનું પેસિવ બનાવવાનું પણ કંઈક નવી પેટર્નમાં પૂછી નાખ્યું કે પેસિવનું એક્ટિવ બનાવવાનું છે ખાસ યાદ રાખજો તમારે બે રીતે હાલવું પડશે કારણ કે ટેન્સ મહત્વની વસ્તુ છે પેસિવ માટે યાદ રાખજો અને વાક્યો બનાવતા આવડું જોવે આપણને બરાબર પ્રેક્ટિસ હશે તો આપણે એવરેસ્ટને સર કરી શકીએ બરાબર બાકી તળાજાનો ડુંગરો પણ ચડી શકીએ નહીં તો મિત્રો ખાસ એ જ કહેવાનું છે કે તમે ભાષાના વ્યાકરણ શીખવા માટે પ્રેક્ટિસ મહત્વની છે ભાષાનું વ્યાકરણ બરાબર હું તમને ગણિત મેસ વિજ્ઞાનનું કાંઈ નથી કહેતો મારો વિષય ઇંગ્લિશ છે એટલે હું તમને એમ કહી શકું કે તમારે ખાસ તો ભાષાનું વ્યાકરણ શીખવા માટે પ્રેક્ટિસ જેટલી હશે એટલી તમને ફાવશે બરાબર આપણે અમુક એવા ઉદાહરણો લીધા છે અહીંયા આપણે નેક્સ્ટ લેક્ચરમાં ઘણી વખત એવા ઉદાહરણો જોશું આગળ પેસિવને હજી વધારે બરાબર મિત્રો થેન્ક યુ વેરી મચ